માઇક્રોસોફ્ટ વર્ડની અંદર કોઈ પણ ફોટો હોય એ ફોટાને આપણે રોટેટ કરવો છે. રોટેટ કરવો છે એટલે ફોટાને ફેરવવો છે. તો કેવી રીતે ફરી શકે એના વિશે વાત કરીએ. તો મેં અત્યારે ઓલરેડી એક ફોટો લઈ લીધો છે, ઇન્સર્ટ કરી લીધો છે. આ ફોટા ઉપર ક્લિક કરવો એટલે ફોટાનું પિક્ચર ફોર્મેટ મેનુ ખુલશે. જો અત્યારે ફોર્મેટ મેનુ નથી, પણ જેવું તમે ફોટા ઉપર ક્લિક કરશો તો ફોટાનું પિક્ચર ફોર્મેટ મેનુ ખુલશે. આ મેનુ ઉપર અહીંયા ક્લિક કરો એટલે તમને ફોટાની અહીંયા ઓપ્શન આવશે, રોટેટ ઓપ્શન. અહીંયા ક્લિક કરી અને તમે કોઈ પણ રીતે ફોટાને આવી રીતે ફેરવી શકો. 4 દિશામાં તમારે ફોટો ફેરવવું હોય તો આવી રીતે ફોટાને ફેરવી શકો છો. તો આ ઓપ્શન હતું રોટેટ ઇમેજ. થેન્ક યુ.